હેલો મિત્રો, સ્વાગત છે તમારું લક્ષ્ય વિથ ધવલ દવે યુટ્યુબ ચેનલમાં. કેમ છો મિત્રો? બધા મજામાં? આજે સન્ડે છે, રવિવાર છે. આજના આપણે કરંટ અફેર્સ જોશું, ડેઇલી ન્યૂઝ એન્ડ કરંટ અફેર્સ. આજે મિત્રો આપણે એક નવા કરંટ અફેર્સ વિશે વાત કરવાની છે અને થોડુંક ડિટેલમાં વાત કરવાની છે. તો આપણે જોઈએ, આજનો લેક્ચર સ્ટાર્ટ કરીએ. મિત્રો, આજે તારીખ છે 19/7/2020 અને રવિવાર. તો સૌથી પહેલાં તો જે આજના મેઇન કરંટ અફેર્સ છે, આજના મેઇન ન્યૂઝ છે, તેના પર માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો, આંદામાન નિકોબારમાં નૌકાદળનો યુદ્ધ અભ્યાસ થયેલો છે. આંદામાન નિકોબાર જે આપણો દ્વીપ સમૂહ છે, જે કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય આપણે, તો એમાં નૌકાદળ આપણી નેવી દ્વારા યુદ્ધ અભ્યાસ શરૂ કરેલો છે. ત્યાં એની ડિટેલમાં આગળ વાત કરશું, શું છે બધું એ. બીજું મિત્રો, રામ મંદિર, જે અયોધ્યામાં રામ મંદિર છે, એનો શિલાન્યાસ 3જી અથવા 5મી ઓગસ્ટ એની તારીખ નક્કી થઈ છે, એના શિલાન્યાસની. તમને મિત્રો ખબર જ છે, ઘણા વર્ષોથી રામ મંદિર અને બાબરી મસ્જિદને આ બધા જે વિવાદ ચાલતા હતા, એમાંથી છેલ્લે સુપ્રીમ કોર્ટે થોડા ટાઈમ પહેલાં જ ચુકાદો આપેલો કે અયોધ્યામાં રામ મંદિર બનશે, આટલા એકર જમીનમાં. એ રીતે તો એના શિલાન્યાસની તારીખ નક્કી કરાઈ છે. એના શિલાન્યાસની તારીખ 3 અથવા 5 ઓગસ્ટ તારીખ નક્કી કરાઈ છે. ત્રીજું મિત્રો, અત્યારે કોરોનાનો માહોલ છે આટલો બધો ભારતમાં અને વિશ્વમાં. કોરોનાના કેસીસ બહુ ધીરે ધીરે વધતા જાય છે, તો એની પણ થોડીક માહિતી મેળવી લઈએ. જેમ કે ગુજરાતમાં અત્યારે કોરોનાને લીધે મૃત્યુ આંક 2127 થઈ ગયો છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં કોરોનાને લીધે 2127 જેટલા મૃત્યુ થયેલા છે. પણ મિત્રો, એક સારી બાબત એ પણ છે કે રિકવરી રેટ પર સારો છે ભારતમાં અને ગુજરાતમાં અન્ય દેશો કરતાં. હવે મિત્રો, આપણે વાત કરશું થોડી ડિટેલમાં જશું. આજે મેં મિત્રો, જે મેં શરૂઆતમાં વાત કરી, જે ચાઇનાવાળી, જે અંદમાન નિકોબારવાળી, તો એમાં હું તમને વાત કરું. અંદમાન અને નિકોબારમાં જે યુદ્ધ અભ્યાસ ચાલે છે નેવી દ્વારા, જે યુદ્ધ અભ્યાસ એણે શરૂ કરેલો છે, તો એ કઈ રીતે છે એની હું વાત કરીશ અત્યારે. તો ચીન સાથે જોડાયેલી સમુદ્રી સીમા ઉપર નૌકાદળના આંદામાન નિકોબાર કમાન્ડ, એટલે કે ANC ની રચના 2001માં કરવામાં આવી હતી. હવે મિત્રો, આ ANC શું છે? તો એનું ફૂલ ફોર્મ છે આંદામાન નિકોબાર કમાન્ડ. આ એવા પ્રકારની કમાન્ડ છે જે આપણી ચીન અને ભારતની સમુદ્ર રેખા છે, સમુદ્રી સીમા કહેવાય, ત્યાં નૌકાદળ દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી 2001માં. ક્યારે મિત્રો? આ સાલ યાદ રાખવાની છે, 2001માં. મોસ્ટ આઈએમપી છે ANC, આંદામાન નિકોબાર કમાન્ડ. એની રચના ભારત અને ચીન એ સમુદ્રી સીમા હોય તેમાં એની રચના નૌકાદળ દ્વારા 2001માં કરવામાં આવી હતી. અને આ કમાન્ડ જ અત્યારે ત્યાં આપણે સૈન્ય અભ્યાસ અંદમાન નિકોબારમાં શરૂ કરેલો છે. બીજું મિત્રો, હવે આ LAC શું છે તો એની વાત કરીએ. ANC આપણે જોઈ લીધું, એ તો ઓલરેડી, પણ LAC શું છે? જે ન્યૂઝપેપરમાં અને બધે અત્યારે ન્યૂઝ ચેનલમાં જોઈએ તો વારે ઘડી આવે છે કે LAC શું છે. તો લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ. LAC શું છે? લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ, એટલે કે વાસ્તવિક નિયંત્રણ રેખા. ભારત અને ચીન વચ્ચે જે બોર્ડર પડે છે લદ્દાખમાં, ત્યાં બાજુમાં જ આ એક રેખા ડ્રો કરેલી છે. એનું નામ છે લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ, જે ભારત અને ચીનને સેપરેટ પાડે છે. ભારત અને ચીનની એક રેખા છે. જેમ આપણી પાકિસ્તાન સાથેની રેખા શું છે એનું તમારે મને લેક્ચર પૂરો થાય પછી કોમેન્ટમાં આન્સર આપવાનો છે. પણ આગળ અત્યારે પહેલાં લેક્ચરને કન્ટિન્યુ રાખીએ. આગળ હું વાત કરું હવે. તો નેક્સ્ટ સ્લાઇડ. LAC શબ્દની થોડીક ડિટેલમાં વાત કરી. LAC શું છે? આજે હું આજ નવો ટોપિક લાવ્યો છું. આપણે વાત કરેલી છે, મેં આગળ પણ કીધેલું છે કે કરંટ અફેર્સ એવી રીતે પૂછાશે, એવી રીતે નહીં પૂછાય કે આંદામાન નિકોબાર માં શું છે આપણું, કે આંદામાન નિકોબારમાં શું પ્રોસેસ થયેલી છે, એ તો આવશે જ. ઉપરાંત એટલી પણ ખબર હોવી જોઈએ, LAC વર્ડ અત્યારે જે ડિસ્પ્યુટ ચાલે છે ઇન્ડિયા ચાઇના વચ્ચે, તો આ LAC વર્ડ શું છે, LAC વર્ડ ક્યાંથી આવેલો છે, એની થોડી ઘણી ડિટેલ મેં આ એક્સ્ટ્રા એડ કરેલી છે સ્પેશિયલ મિત્રો તમારા માટે. તો આપણે એની વાત કરીએ. LAC શું છે? તો LAC શબ્દ સૌપ્રથમ વખત ચીનના એક શાસક હતા, એનું નામ હતું ઝોઉ એનલાઈ.
ચીનના એ સમયે 1959માં એક શાસક હતા, એનું નામ હતું ઝોઉ એનલાઈ. એના દ્વારા 1959માં LAC શબ્દનો સૌપ્રથમ વખત પ્રયોગ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ આપણા તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ દ્વારા પણ આ શબ્દનો ઉપયોગ કરવામાં આવેલો હતો. LAC મીન્સ કે આપણા બંને જે વડાપ્રધાન ચીનના હોય અને ભારતના હોય, જે તાર ટાઈમે એ સમયના ચીનના રાષ્ટ્રપ્રમુખ હોય અને ભારતના વડાપ્રધાન, એના સમયે આ બધી મિટિંગ થઈ હોય અને પછી LAC શબ્દ આવી રીતે વર્ડ એનો યુઝ કરેલો હતો. બીજું મિત્રો કે આ લાઈન છે એ સિનો ઇન્ડિયન યુદ્ધ 1962 પછી દોરવામાં આવી હતી. સિનો ઇન્ડિયન યુદ્ધ એટલે કે આપણું ઇન્ડિયા અને ચાઇના વચ્ચે યુદ્ધ થયું હતું, એનું નામ હતું સિનો ઇન્ડિયન યુદ્ધ 1962માં. આ તમને સાલ ઘણાને ખબર હશે. 1962માં આપણે ચાઇના સાથે ડિસ્પ્યુટ થયો હતો, યુદ્ધ થયું હતું. એ યુદ્ધ પૂરું થયું ને પછી જે કરાર થયો ને એમાં આ LAC લાઈન ડ્રો કરવામાં આવી હતી. મેં તમને કીધું ઝોઉ એનલાઈ અને જવાહરલાલ નહેરુ વચ્ચે કરાર થયો હતો 1959માં. અને 1962માં યુદ્ધ થયું પછી એ કરાર ટૂંકમાં કરાર થઈ ગયો પછી એ લાઈન ડ્રો કરવામાં આવી 1962 પછી. LAC લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ. હવે આ લાઈનનો પશ્ચિમ ભાગ એ પશ્ચિમ લદ્દાખ અને અક્ષાય ચીનને અલગ પાડે છે. હવે જે આ લાઈન છે LAC આપણી, એની 4 દિશાઓ, એમાંથી પશ્ચિમ વેસ્ટર્ન સાઈડ છે ને જે, એ આપણા પશ્ચિમ લદ્દાખ અને અક્ષાય ચીનને અલગ પાડે છે. જે હાલમાં જે ડિસ્પ્યુટ ચાલે છે એ જ વસ્તુની આ વાત મેં કરેલી છે. જે ડિસ્પ્યુટ ચાલે છે પણ અત્યારે તો બંને સેના એકબીજા પાછળ રહી ગઈ છે, પણ ભારત એમ કહે છે કે અમને ચાઇના ઉપર વિશ્વાસ નથી, એટલે અમે ત્યાં યુદ્ધ અભ્યાસ, અમારું સૈન્ય, અમારું નેવી અમે ત્યાં મૂકશું જ, એટલે અમારો અભ્યાસ ચાલુ જ રહેશે. આ લાઈનનો પશ્ચિમ ભાગ શું છે? પશ્ચિમ લદ્દાખ અને અક્ષાય ચીનને અલગ પાડે છે. હવે મિત્રો આગળ જોઈએ તો આગળ વાત કરું તો મેં આ એક મેપ લીધેલો છે જે તમને લોકોને હું બતાવવા માગીશ. કે સૌથી પહેલાં તો આપણે જોઈ લેજો, આ અફઘાનિસ્તાનનો વિસ્તાર છે, વર્લ્ડ મેપ છે. આ પાકિસ્તાન છે, આ બાજુ આપણું ઇન્ડિયાનું જમ્મુ કાશ્મીર આવી ગયું. હવે મિત્રો આ પેનગોંગ લેક છે જે ચાઇના બાજુ છે, આ આખો ચાઇનાનો વિસ્તાર છે. આ ગાલવાન આવે આ બાજુ, અને આ કારગિલ, લદ્દાખ અને લેહ લદ્દાખ તમે લોકોએ સાંભળેલું છે. આ લદ્દાખ વિસ્તાર છે. અને અત્યારે જે ડિસ્પ્યુટ ચાલે છે તે આ લદ્દાખ વિસ્તારની આજુબાજુ ચાલે છે. અને અત્યારે આપણા લેક્ચર મુજબ હું બતાવું તમને તો આ LAC ઝૂમ કરીને બતાવું છું. LAC લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ, એ આપણી લાઇન છે જે રેડ ડોટમાં દોરેલી છે. એ LAC છે આપણી, જે ભારત અને ચાઇનાને 2 ભાગમાં વહેંચે છે, લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ. તો મિત્રો આજે આપણે આ લેક્ચરમાં મેઇન વાત કરી LACની, અને અંદમાન નિકોબાર જે આપણું ટેરેટરી છે, યુનિયન ટેરેટરી, ત્યાં યુદ્ધ અભ્યાસ સમુદ્રી સેના દ્વારા આપણી નેવી દ્વારા શરૂ થયેલો છે. બહુ ઇમ્પોર્ટન્ટ માહિતી છે LACની, તમને મિત્રો મજા આવી હશે. પાછું એકવાર જોઈ લઈએ તો LAC મેં શું કીધું, ઝોઉ એનલાઈ દ્વારા 1959માં અને જવાહરલાલ નહેરુ દ્વારા સંધિ થઈ હતી, એ મુજબ એ લાઇન ડ્રો કરવામાં આવેલી છે. 1962માં સિનો ઇન્ડિયન યુદ્ધ થયું હતું. આપણી આ લાઇનનો પશ્ચિમ ભાગ પશ્ચિમ લદ્દાખ અને અક્ષાય ચીનને અલગ પાડે છે. LAC એટલે કહી દીધું મેં, વાસ્તવિક નિયંત્રણ રેખા. ગુજરાતીમાં શું કહેવાય? લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ એટલે વાસ્તવિક નિયંત્રણ રેખા. અને ANC એટલે આંદમાન નિકોબાર કમાન્ડ, જે અત્યારે કમાન્ડ આ જ કમાન્ડ અત્યારે ત્યાં યુદ્ધ અભ્યાસ શરૂ કરેલો છે આંદમાન નિકોબારમાં. 2001માં એની રચના કરવામાં આવેલી હતી, જે ચીન સાથે આપણી ભારત અને ચીનની સમુદ્રી રેખાની નજીક છે. ઓકે મિત્રો, એટલે આ રીતે અંદમાન નિકોબાર, નૌકાદળ, LAC આ બધી આપણે ડિટેલમાં વાત કરી. અને મિત્રો આજે એક તમારે કામ કરવાનું છે. પહેલાં તો આ લેક્ચર મજા આવી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઉપરાંત આજે તમારે મને કોમેન્ટમાં એક પ્રશ્નનો જવાબ આપવાનો છે જે મેં હમણાં લેક્ચરમાં વચ્ચે જ પૂછેલો હતો, કે ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ રેખા ડ્રો કરેલી છે, એનો આન્સર તમારે લોકો મને સ્પીડમાંનું લેક્ચર મૂકવું એટલે કોમેન્ટમાં આપવાનો છે. હેપી સન્ડે ઓલ ઓફ યુ. ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત. કાલે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. થેન્ક યુ.